નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 6 મૌર્ય યુગ ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચંદ્રગુપ્ત મૌર્ય વંશનો સ્થાપક અને એનો રાજ્ય વિસ્તાર વિશે અભ્યાસ કર્યો. આગળના લેક્ચરની અંદર પણ આપણે ચંદ્રગુપ્ત વિશે શીખ્યા હતા. તો કે ફરીથી એકવાર થોડું રિવિઝન કરી લઈએ. તો કે તક્ષશિલાના આચાર્ય હતા કૌટિલ્ય ગોત્રના વિષ્ણુગુપ્ત એટલે કે ચાણક્ય. તે ચંદ્રગુપ્તને તક્ષશિલા લઈ જાય છે અને શસ્ત્ર અને શાસ્ત્રની તાલીમ આપે છે. અને તેને તાલીમ અને માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વે 321ની અંદર નંદવંશનો અંતિમ સમ્રાટ છે ધનનંદ તેને હરાવીને મૌર્ય વંશની સ્થાપના કરે છે. અને આ ચાણક્ય દ્વારા લખેલ અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક માહિતી, જીવનની માહિતી આપણને મળે છે. ત્યારબાદ જોઈએ તો કે ચંદ્રગુપ્ત મૌર્યએ ગ્રીક રાજા સેલ્યુકસ નિકેતર સાથે યુદ્ધ કરે છે અને એ યુદ્ધની અંદર એને હરાવીને ચંદ્રગુપ્ત 4 પ્રદેશો જીતી લે છે: કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન. બરાબર. આ જોઈને સેલ્યુકસ નિકેતર પ્રભાવિત થઈ જાય છે ચંદ્રગુપ્તની બહાદુરીથી. બરાબર. અને સેલ્યુકસ નિકેતર પોતાની પુત્રી હેલેનાના લગ્ન ચંદ્રગુપ્ત સાથે કરી દે છે. તો કે હેલેના તો ચંદ્રગુપ્ત સાથે જાય છે, પરંતુ તેનો રાજદૂત છે સેલ્યુકસ નિકેતરનો મેગેસ્થેનિસ, તેને પણ ચંદ્રગુપ્તના દરબારમાં મોકલવામાં આવે છે. તો કે એ મેગેસ્થેનિસ જાય છે, જે પાટલીપુત્ર મગધની રાજધાની છે પાટલીપુત્ર. એ પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન છે આ મેગેસ્થેનિસ તે ઇન્ડિકા નામનો ગ્રંથ લખે છે. એ ગ્રંથની અંદર તે સમયને મૌર્ય સામ્રાજ્યની એટલે કે મગધ સામ્રાજ્યના પાટનગર અને મગધની વહીવટ વિશેની માહિતી તેની અંદરથી આપણને મળે છે. હવે આપણે જોઈએ રાજ્ય વિસ્તાર. તો કે રાજ્ય વિસ્તારની અંદર જોઈએ કે ચંદ્રગુપ્ત મૌર્યએ ઉત્તરમાં અફઘાનિસ્તાન, પેશાવર, કંદહારથી લઈ બરાબર ત્યાંથી લઈને પૂર્વમાં બંગાળ સુધી પોતાનું શાસન હતું. તો કે ઉત્તરની અંદર કંદહાર, કાબુલ બરાબર ને અફઘાનિસ્તાનથી લઈને આ બાજુ પૂર્વની અંદર બંગાળ ત્યાં સુધી પોતાનું શાસન સ્થાપ્યું હતું. પશ્ચિમમાં પણ તેનું શાસન હતું, પશ્ચિમ ભારતમાં પણ તેનું શાસન હતું આ બાજુના ભાગમાં. બરાબર. અને સૌરાષ્ટ્રની અંદર અહીંયા જોઉં છું ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, ત્યાં પણ તેણે પોતાનું શાસન સ્થાપ્યું. આ સૌરાષ્ટ્રની અંદર પુષ્યગુપ્ત નામનો વૈશ્ય અમાત્ય ને ત્યાંનો રાજ્યપાલ તરીકે નિમ્યો હોવાનું આધારોમાંથી જાણવા મળેલ છે. બરાબર. કોને નિમે છે રાજ્યપાલ તરીકે? પુષ્યગુપ્ત વૈશ્યને બરાબર નામના વૈશ્યને ત્યાં નિમે છે. આ પુષ્યગુપ્તે સૌરાષ્ટ્રની અંદર ગિરિનગર એટલે કે જૂનાગઢ એટલે કે ગિરનાર પર્વત છે ત્યાંથી નદી નીકળે છે. એ નદી ઉપર બંધ બાંધવામાં આવે છે અને એ બંધ બાંધીને ત્યાં પુષ્યગુપ્તે સુદર્શન તળાવની રચના કરી નિર્માણ કરાવ્યું હતું. બરાબર. તો કે સૌરાષ્ટ્રમાં આવેલ ગિરિનગરના ગિરનાર પર્વતમાંથી નીકળતી નદી પર બંધ બાંધીને પુષ્યગુપ્તે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. બરાબર. તે થઈ ગયું એટલે કે ઉત્તર ભારતમાં એનું સામ્રાજ્ય સ્થાપ્યું, ત્યાંથી પૂર્વમાં બંગાળમાં, ત્યારબાદ પશ્ચિમની અંદર આપણે જોયું કે સૌરાષ્ટ્રની અંદર બરાબર પુષ્યગુપ્તને મોકલવામાં આવે છે રાજ્યપાલ તરીકે નિમણૂક કરીને. અને પુષ્યગુપ્તે ત્યાં ગિરનાર પર્વતમાંથી નીકળતી નદી ઉપર બંધ બાંધે છે અને ત્યાં સુદર્શન તળાવની રચના કરે છે. ત્યાર પછી તેણે દક્ષિણ ભારતની અંદર પણ પોતાની સત્તા સ્થાપી. તો કે દક્ષિણ ભારતની અંદર કોંકણ, કર્ણાટક બરાબર અને મહારાષ્ટ્ર બરાબર એ પ્રદેશોની અંદર પોતાની સત્તા સ્થાપી. એટલે કે સમગ્ર ભારતની અંદર પોતાની સર્વભૌમ સત્તા સ્થાપી. કોણે? મૌર્ય વંશે. બરાબર. આ મૌર્ય સામ્રાજ્ય સમગ્ર ભારતની અંદર સ્થાપિત થયું હતું એવું મનાય છે. એટલે કે પશ્ચિમની અંદર ગાંધાર એટલે કે અફઘાનિસ્તાનનો પ્રદેશ ત્યાં સુધી પોતાની સત્તા હેઠળ હતા. આમ સમગ્ર ભારત પર મૌર્ય સામ્રાજ્યની સર્વભૌમ સત્તા પ્રવર્તતી હતી. આખા ભારતની અંદર તેમની સત્તા હતી. તે જ રીતે ચંદ્રગુપ્તને જોઈએ તો કે એમના જે અંતિમ વર્ષ છે, અંતિમ સમય છે બરાબર, ચંદ્રગુપ્તના જીવનનો જે અંતિમ સમય છે એ જૈન મુનિ ભદ્રબાહુ સાથે તેણે મૈસૂર એટલે કે હાલનું કર્ણાટક ના શ્રવણબેલ ગોળામાં વિતાવ્યું હતું. ક્યાં વિતાવ્યું હતું તેમનો અંતિમ સમય? તો કે જૈન મુનિ ભદ્રબાહુ સાથે. ક્યાં? તો કે મૈસૂર એટલે કે હાલના કર્ણાટકના શ્રવણબેલ ગોળામાં. ઈસવીસન પૂર્વે 297માં તે મૃત્યુ પામ્યો. ચંદ્રગુપ્તે 24 વર્ષ રાજ્ય કર્યાનું અને છેલ્લા વર્ષોની અંદર તેમણે જૈન ધર્મ અપનાવ્યાની વાત
જૈન પુરાણમાંથી મળે છે. એણે રાજ્ય કેટલા વર્ષ કર્યું તો કે 24 વર્ષ, અને છેલ્લા વર્ષોમાં તેણે જૈન ધર્મ અપનાવ્યો. અહીંયા આપણે કીધું કે અંતિમ સમયમાં તે જૈન મુનિ ભદ્રબાહુ સાથે રહ્યો હતો. ભારતમાં મૌર્ય વંશની સ્થાપના પહેલાંનો ઇતિહાસ આદિ ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. મૌર્ય વંશની સ્થાપનાની ચોક્કસ અને આધારભૂત માહિતી વિવિધ સ્ત્રોતમાંથી મળી રહે છે. ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા વિષ્ણુગુપ્ત એટલે કે ચાણક્યની મદદથી સ્થાપવામાં આવેલું મૌર્ય સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે. ભારતનું ઐતિહાસિક સામ્રાજ્ય એટલે મૌર્ય સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે. તો કે આ મૌર્ય વંશ છે તેની જાણકારી મેળવવાના સ્ત્રોતો કયા કયા છે તો કે અર્થશાસ્ત્રમાંથી, અર્થશાસ્ત્ર કોણે લખેલું તો કે આચાર્ય વિષ્ણુગુપ્ત એટલે કે ચાણક્ય એટલે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર. ઇન્ડિકા નામનો ગ્રંથ તો કે મેગસ્થેનીસ એના લેખક છે. દીપવંશ અને મહાવંશ તો કે બૌદ્ધ ગ્રંથ. સિલોન એટલે કે શ્રીલંકા. મુદ્રા રાક્ષસ તો કે નાટક છે, એના લેખક છે વિશાખા દા. આ ઉપરાંત મૌર્ય સમ્રાટોએ કોતરાવેલ શિલાલેખો, સ્તંભલેખો, ગુફાલેખો, સ્તૂપો અને વિહારો વગેરેમાંથી પણ આપણને ઐતિહાસિક માહિતી પ્રાપ્ત થાય છે. બરાબર, કેટલીક શિલાઓ પર લખાયેલા સ્તંભો પર, ગુફાઓ પર, સ્તૂપો પર, વિહારો પર પણ આવા માહિતીઓ મળી આવે છે. તેનામાંથી પણ આપણને ઐતિહાસિક માહિતી પ્રાપ્ત થાય છે મૌર્ય વંશ વિશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો આપણે આજે જોયું ચંદ્રગુપ્ત મૌર્ય. બરાબર, હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું ગ્રાન્ડ ટ્રંક રોડ અને બિંદુ શાર. બરાબર, તેના વિશેની માહિતી મેળવીશું.